એપ્લાઇડ સાયન્સ ફાઉન્डेशन में हूँ एस पटेल आप सबનું हार्दिक स्वागत करूँ છું મિત્રો। मैं हूँ गुजराती છું મિત્રો। આજે વાત કરવાનો છું સ્વાધ્યાય 8.1 ધોરણ 10 માં ત્રિકોણમિતિના પરિચયમાં બીજો દાખલો જે મિત્રો ખૂબ જ અગત્યના દાખલાઓ ગણવામાં આવે છે મિત્રો। 1 માર્કના એમસીક્યુ અને 2 માર્ક્સના દાખલામાં પૂછાઈ શકે છે મિત્રો। આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છે જેના વિશે એની પહેલાં હું તમને એક વિચાર પ્રગટ કરવા માંગુ છું મિત્રો। અમે આગામી સમયમાં એક ફંક્શન યોજવાના છીએ અમારા પ્રથમ 1000 સબસ્ક્રાઇબર્સ માટે। જો મિત્રો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો કે જેનાથી તમે આ ફંક્શનનો લાભ લઈ શકો અને એજ્યુકેશનલ રિલેટેડ વિડીયોઝ અને ટેકનિકલ વિડીયોઝ જોઈ શકો મિત્રો। અમને ખબર છે તમે અમારા વિડીયોને ખૂબ જ લાઇક કરો છો અને શેર પણ કરો છો મિત્રો। તો ચાલો વિડીયોને શરૂ કરીએ। આકૃતિમાં આપણને આકૃતિમાં tan p માઇનસ કોટ આરનું મૂલ્ય આપણે શોધવાનું છે મિત્રો। જેવી રીતે આપણે જાણીએ છીએ કે tan p અને કોટ આરમાં બધી જ બાજુઓની જરૂર પડે છે તો મિત્રો આ બાજુની પણ આપણે જરૂર પડશે। માટે મિત્રો આપણે કાટકોણ ત્રિકોણ હોવાથી આપણે પાયથાગોરસના પ્રમેયની મદદથી આપણે અહીંયા આ બાજુ જે બાકીની બાજુ છે એ મેળવી શકીએ છીએ। તો ત્રિકોણ PQRમાં મતલબ કે પાયથાગોરસના પ્રમેય મુજબ એટલે આપણે અહીંયા લખી શકીએ PQ² પ્લસ QR² બરાબર PR² માટે PQ એટલે 12² પ્લસ QR² બરાબર PR એટલે 13²। હવે મિત્રો આપણે QR² શોધવાનો છે તો QR ને કરતા બનાવીએ જેની માહિતી હું તમને અહીંયા આપું છું મિત્રો। હવે QR ને જો કરતા બનાવીએ QR² એટલે 13² માઇનસ 12² 13² એટલે 169 માઇનસ 144 મિત્રો આ બાદબાકી કરીએ એટલે આપણને ક્લિયરલી 25 મળશે જે આપણે QR²। હવે જો મિત્રો QR જોતું હોય તો આપણને 5 સેન્ટીમીટર મળે કેમ કે 25નું વર્ગમૂળ થાય 5 મિત્રો। પ્લસ માઇનસ મળે પણ આ ક્યારેય ત્રિકોણની બાજુ ક્યારેય માઇનસ હોતી નથી મિત્રો। હવે વાત કરીએ tan p આ આપણને 5 મળી ગયા એટલે મિત્રો અહીંયા હું દર્શાવી દઉં છું 5 સેન્ટીમીટર જે તમે અહીંયા જોઈ શકો છો મિત્રો। tan p એટલે p ની સામેની બાજુ અને p ની પાસેની બાજુ। p ની સામેની બાજુ એટલે QR અને પાસેની બાજુ એટલે PQ મિત્રો। QR આપણને મળી ગયું 5 અને PQ મળી ગયું 12 અને એક નંબર આપી દઉં। હવે છે કોટ R। હવે કોટ R નો મતલબ એવો થાય કે R ની પાસેની બાજુ છેદમાં R ની સામેની બાજુ। પાસેની બાજુ એટલે QR અને સામેની બાજુ એટલે PQ। હવે આનો મતલબ થાય 5 અને 12 આને સમીકરણ નંબર 2 આપી દઉં મિત્રો। tan p માઇનસ કોટ R આપણે કરીએ તો tan p આપણને આપેલું છે 5/12 અને કોટ R પણ આપણને મળ્યું 5/12 માટે આ બે જતા રહે એટલે આનો જવાબ આવશે 0 મિત્રો। માટે tan p માઇનસ કોટ R બરાબર 0 જે આપણે શોધવાનું હતું મિત્રો। આપણને આ વસ્તુ મળી ગઈ છે માટે મિત્રો અમારા વિડીયોને લાઇક કરી દેજો, વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ક્યારેય ભૂલશો નહીં।